I hope you will healthy and happy. Okay, welcome to my channel Pranav Academy. Do share, subscribe and like and write on the comment box. Okay, today we are going to learn about the topic of direct and indirect speech. The subtopic is WS question. Okay, તો મિત્રો અહીંયા જુઓ ઇનડાયરેક્ટ સ્પીચ કોનું બનાવવાનું છે WH ક્વેશ્ચન. WH ક્વેશ્ચન એટલે કેવા જે પ્રશ્નની શરૂઆતમાં અથવા વાક્યની શરૂઆતમાં WH આવતો હોય, હુ, વોટ, વેર, વેન, વાય, હુઝ, હાઉ મેની, હાઉ મચ, હાઉને પણ લીધેલો છે. હાઉ ભલે W થી નથી ચાલુ થતો છતાં પણ એને એમાં સમાવેશ કરેલો છે. તો એવા સેન્ટેન્સનું મિત્રો ઇનડાયરેક્ટ કેવી રીતે બનાવવાનું એ જોઈએ. મિત્રો એમાં કંજક્શન કયું લેવાનું છે યાદ છે કે જે પ્રશ્નસૂચક શબ્દો હોય એનું એ જ પ્રશ્ન કંજક્શન તરીકે એને લઈ લેવાનું છે. તો હવે આપણે જોઈએ માય ટીચર સેડ ટુ મી વાય આર યુ લેટ ટુડે. ચાલો એનું બનાવીએ. મિત્રો ક્વેશ્ચન વાળું વાક્ય હોય એટલે આજે શું લેવાનું છે, પ્રશ્નાર્થનો ભાવ હોય એટલે આસ્ક્ડ લેવાનું છે. તો ચાલો હવે જોઈએ માય ટીચર સેડ ટુ છે એની જગ્યાએ શું લઈ લેવાનું છે, આસ્ક્ડ. આની આસ્ક્ડ મી અને કંજક્શન અહીંયા WH થી પ્રશ્ન છે, વાય છે એટલે વાય જ લઈ લેવાનો છે. કંજક્શન તરીકે એનો એ જ વર્ડ લઈ લેવાનો છે. માય ટીચર આસ્ક્ડ મી વાય. ચાલો હવેથી જે પેટર્ન બનાવતા હતા એ જ વિધાન વાક્ય બનાવવાનું છે. આર યુ છે તો યુ આર ઉલટાવી નાખો. યુ કોને માટે વપરાયું છે, સાંભળનાર માટે. સાંભળનાર કોણ છે, મી છે અને એને શરૂઆતમાં લઈએ છે એટલે આપણે મીનું શું થઈ જાય, આઈ. યુની જગ્યાએ આઈ થઈ ગયું. આ કયો ટેન્સ છે, વર્તમાન કાળ છે. તો વર્તમાન કાળનું શું કરવાનું છે, ભૂતકાળ બનાવવાનું છે. તો આઈની જોડે ભૂતકાળનું ટુ બીનું રૂપ કયું લાગશે, એક વચન છે માટે વોઝ લાગશે. તો આઈ વોઝ લેટ. ચાલો ટુડે છે એમાં શું થઈ જશે, ટુડે નું ધેટ ડે થઈ જશે, ધેટ ડે. અને ક્વેશ્ચન માર્ક નીકળી જશે અને ફૂલ સ્ટોપ થઈ જશે. ઇન્વર્ટેડ કોમા પણ નીકળી જશે, ઇન્વર્ટેડ કોમા પણ નીકળી જશે, અવતરણ ચિહ્નો. ચાલો માય ટીચર આસ્ક્ડ મી વાય આઈ વોઝ લેટ ધેટ ડે. થઈ ગયું. ચલો નેક્સ્ટ. આઈ સેડ ટુ માય ફ્રેન્ડ્સ વેર ડીડ યુ હેવ યોર લંચ. ચાલો એનું બનાવીએ. તો આઈ આસ્ક્ડ માય ફ્રેન્ડ્સ. આ આરવી ની જગ્યાએ આસ્ક મૂકી દેવાનું છે. શા માટે કે ક્વેશ્ચન માર્ક વાળો સેન્ટેન્સ છે માટે. આઈ આસ્ક્ડ માય ફ્રેન્ડ્સ, વેર નું વેર જ કંજક્શન મૂકી દો, વેર. ચાલો હવે એનું વિધાન વાક્ય બનાવી દો. ફક્ત ઉલટાવી નાખો. ડીડ યુ છે તો યુ ડીડ કરી નાખો. યુ કોને માટે વપરાયું છે, ફ્રેન્ડ્સ માટે. ફ્રેન્ડ્સ એ કેવો છે, બહુવચન છે એટલે શું લઈશું આપણે, ધે લઈશું. ધે ની જગ્યાએ ધે. આ ડીડ આપણને ટેન્સ ની ખબર પાડે છે કે આ ભૂતકાળ છે અને ક્વેશ્ચન બનાવવા માટે વપરાયેલું છે. એટલે આ ભૂતકાળ છે તો આપણે શું બનાવવાનું, પૂર્ણ ભૂતકાળ બનાવવાનું, હેડ વાળું વાક્ય બનાવવાનું છે. તો વેર ધે. ધે કેમ લીધું, આ યુ છે એ શું છે, સેકન્ડ પર્સન છે એટલે બોલનાર સાંભળનાર જોવાનું. સાંભળનાર કોણ છે, ફ્રેન્ડ્સ છે, બહુવચન છે. બરાબર. એટલે ધે લેવાનું છે. એનું પ્રોનાઉન શું થાય, તે, તેઓ, દે. ચાલો હવે હેવ નું શું થઈ જાય, હેડ બની જાય પૂર્ણ ભૂતકાળમાં, હેડ. પછી ફરીથી હવે યોર આવ્યું. અહીંયા આટલું જોઈ લેવાનું. યુ નું યોર થયું છે તો ધેનું શું થશે, ધેર થઈ જશે. ધેર લંચ. કેમ કે યોર પણ સાંભળનારને લાગુ પડે છે, ફ્રેન્ડ્સને લાગુ પડે છે એટલે ધેર આવશે, બહુવચન છે એટલા માટે. અહીંયા આટલું યાદ રાખવાનું. યુ નું યોર થયું છે તો ધે આવ્યું તો ધેનું ધેર થશે. ચાલો આઈ આસ્ક્ડ માય ફ્રેન્ડ્સ વેર they had their lunch. અને છેલ્લે ફૂલ સ્ટોપ. ચાલો નેક્સ્ટ. she said to me which fruit do you like most. ચાલો
આ મીન છે મૂળ રૂપ છે તો એનું ભૂતકાળનું રૂપ શું થશે મીન અને ફૂલ સ્ટોપ I asked my teacher what the word indirect meant. चलो next. 5 sentence. 5th sentence જોઈએ. She said to me, whose son are you? Whose son are you? चलो એમાં પણ બનાવીએ. C question વાળું વાક્ય છે એટલે asked લઈએ. Me અને conjunction whose છે એટલે whose નું whose જ રાખવાનું છે. ચાલો આનું વિધાન વાક્ય બનાવો. whose son are you? તો are you છે તો you are કરી દો. whose son એટલે આ whose son આ રીતે જ આપણે બંધબેસતો વર્ડ આવશે whose son. હવે are you છે તો you are કરી દો. you કોને માટે વપરાયેલું સાંભળનાર. સાંભળનાર કોણ છે me તો I કરી દો you ની જગ્યાએ I. R છે વર્તમાન કાળ છે તો ભૂતકાળ બનાવી દો. I ની જોડે was અને ફૂલ સ્ટોપ. બરાબર તો થઈ ગયું. She asked me whose son I was. થઈ ગયું. હવે મિત્રો શું કરવાનું છે સમજ પડી કે પ્રશ્નાર્થ વાક્ય હોય એનો વિધાન વાક્ય બનાવી દેવાનું છે અને WH જે છે શેનાથી આપણે લીધું જો વાયથી પ્રશ્ન જોયો વર તો વર જ લીધું. હવે which fruit તો આપણે which fruit લઈ લીધું. what થી પ્રશ્નાર્થ કર્યો પ્રશ્નાનું બનાવ્યું. હવે whose son બરાબર આ બધાથી why were which what અને whose આટલા આપણે WH ક્વેશ્ચન વાળા શું બનાવ્યા ડાયરેક્ટ સ્પીચ નું ઇનડાયરેક્ટ સ્પીચ બનાવ્યું. એ જ રીતે હાઉ મેની હાઉ મચ એના પણ બધા બની શકે છે. બરાબર છે તો તમે પ્રેક્ટિસ કરશો એટલે તમને આવડશે. બરાબર છે અને કોઈ પ્રોબ્લેમ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં લખીને મોકલો અથવા તમે ફોન કરીને પણ પૂછી શકો છો. ઓકે તો હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે શું જોઈશું કે બધા જ એક્ઝામમાં જે પેરેગ્રાફ આખો પૂછાય છે બરાબર એ પેરેગ્રાફનો આખા પેરેગ્રાફનો કઈ રીતે ઇનડાયરેક્ટ બનાવ્યું. આ તો આપણે સેન્ટેન્સ બધા જોયા બરાબર. હવે આખા પેરેગ્રાફનું કઈ રીતે ઇનડાયરેક્ટ સ્પીચ બની શકે તેના વિશે આપણે જોઈશું. તો ઇન ધ એન્ડ ઓફ ધ પાર્ટ WH ક્વેશ્ચન તમને હું કહું કે મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો. ના કરી હોય તો શેર કરો લાઈક કરો. ઓકે see you again in the next part of the video. Okay till then bye.